પણ ખાસ શરૂઆતમાં સુભાષભાઈએ કીધું એમ કે માતાજીની જ્યારે કૃપા હોય ને ત્યારે કદાચ એમને પ્રાર્થના કરો ને એમાંય પાછો જો સાથે ભાવ પ્રગટ થઈ જાય એટલે માતાજીને આવવું પડે ને આવવું પડે. એટલા માટે કવિ લખે એટલે માતે અરજી રે સુણીને તું તો આવતી તીરે મારો હાથ રે સુણીને સીધાવતી તીરે મારી ખોડલ મારે ખમકારી એ માતાજી ખોડલ તું છો ખમકારી માં. અરજી રે સુણીને તું તો આવતી તીરે મારો હાથ રે સુણીને સીધાવતી તીરે માં ખોડલ મારે ખમકારી એ માતાજી ખોડલ તું છો ખમકારી. ખોડિયા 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 જય ખોડિયા. પણ નવઘણ આવ્યો વરુડી ને હોડે માતાને લોડી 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 લાગ્યો છે પાય પણ હેતુથી હાથને લાંબા કર્યા અરે રે તો વારણા લીએ આઈ ઓ વારણા લીએ આઈ વરુડી બનીને માં આ તો વરુડી બનીને તું તો આવતી તીરે એવા નવઘણ ના ખોડલા વાળતી તીરે માં ખોડલ મારે ખમકાળી એ માતાજી ખોડલ તું છો ખમકારી. જય ખોડિયા જય ખોડિયા. પણ ચૂલે ચડાવી નાની એવી કુલડી માતાજી એમાં અખૂટ દૂધડાયું ભરાય પછી વાલથી ખવડાવે નવઘણ વીરને હેદી માતાજીનું હોયું હેતુથી હરખાય માતાજીનું હોયું હેતુથી હરખાય હેદી પ્રેમથી દૂધડામાં હેદી પ્રેમથી દૂધડા પીવડાવતી તીરે કુલડી એક
કટક જમાડતી તીરે માં ખોડલ મારે ખમકારી એ માતાજી ખોડલ તું છો ખમકારી અરજી રે સુણીને તું તો આવતી તીરે મારો હાથ રે સુણીને સીધાવતી તીરે માં ખોડલ મારે ખમકારી એ માતાજી ખોડલ તું છો ખમકારી કે હાલ્યો જગદંબા હો તો સિંધમાં તેથી ભગવતી આડો દરિયો પાર હવે ભગવતી માર્ગ બતાવજે અરે રે મારે જાવું જાહલ ની વાત તેદી છકલી બની ભાલે એવા વારે હોલિયા હાલી આવું કાગવડ ધામે જાતી આવું હાલી આવું કાગવડ ધામે જાતી આવું એ આવા કાગવડ ધામે જાતી આવું મારી આઈ ખોડલ ને મળતી આવું હે મારી શિરે છે લોબડીને ચારણ શું ગઢ ઝુંડાણાની નાગબાઈ શું નાગ જંગમાં નવઘણ ને જીતાડીને અને માર્યો સુમરો હમીર પછી બંદી થયેલ બેન ને છોડાવીને કવિ કે સુખના વાયા સમીર તેદી ચારણ નંગાની ભીડ હે ચારણ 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 હે તેદી ચારણ નંગાની ભીડ ભાંગતી તીરે લાજુ હોરઠની જગદંબા રાખતી તીરે ખોડલ મારે ખમકારી એ માતાજી ખોડલ તું છો ખમકારી
અરજી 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 સુણી લો માડી, આટલી અરજી સુણીને તું તો આવતી તીરે મારો હદરે સુણીને સીધાવતી તીરે માં ખોડલ મારે ખમકારી એ માતાજી ખોડલ તું છો ખમકારી. પણ ખાસ એવા જ કૃષ્ણ પરમાત્મા કાળિયા ઠાકરને યાદ કરવા છે અને એમાં તમારી બધાની તાલીનો સાથ જોશે. બધાને નમ્ર નિવેદન, બે હાથ ઊંચા કરીને મારી સાથે તાલીનો સાથ આપો. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે દ્વારકાધી, હે દ્વારકાધી. દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. હે તમે મને માયા લગાડી મારા વાલા, હે તમે મને માયા લગાડી મારા વાલા, હે તમે મને માયા લગાડી રે. હે આવો ગાયુંનો ગોવાળો મારો, ગાયુંનો ગોવાળો મારો, ગાયુંનો ગોવાળો મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. આવો દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ઠાકર ભેળા ભણતા એમાં ઠાકર હતો તું હાવઠો, હું ને ઠાકર ભેળા ભણતા એમાં ઠાકર હતો તું હાવઠો. લખી દે તો હું તારી નોટ, હું સુદામો ને તું શ્યામળા. એ માર બાળા તે ફળ ના બેલી રે, એ સિદ્ધ જઉં છું માયા ને હર મેલી ને. એ ગોકુળ ના ગિરધારી ઘેર આવો રે, એ દ્વારિકા વાળા કાના વેલા આવો રે. જય દ્વારકાધીશ. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે,
વજમન શ્રી રાધે હે એવો રસ્યો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. કાનુડો રસ્યો રૂપાળો રંગ રેલિયો ઘેરે જાવું ગમતું નથી. હે મારે માથે છે યમુનાજીની હેલ રે ઘેરે જાવું ગમતું નથી. મારે માથે છે પાણીડાની હેલ રે ઘરે જાવું ગમતું નથી. કાન રસ્યો રૂપાળો રંગ રેલિયો ઘેરે જાવું ગમતું નથી. અમે ગાયું દો યાર વિના આવી યાર ઘેર જાવું ગમતું નથી. હે અમે ગાયું દો યાર વિના આવી યાર ઘેર જાવું ગમતું નથી. એ હવે જોઈ લો વાછરડા ના ખેલ રે એ હવે જોઈ લો વાછરડા ના ખેલ રે ઘરે જાવું ગમતું નથી. કાન રસ્યો રૂપાળો રંગ રેલિયો ઘેર જાવું ગમતું નથી. શ્યામળિયા ધોળી ધજા લહેરાવો એ તારા રંગે હું રંગાવો ઓ રંગાવો ઓ કાનુડા ગુણલા તારા ગાવો ઓ એકલાયો હું જાયો હું તો આવ્યો તારે મો દુનિયાનો દાતાર બની તું કેમ બન્યો રે કઠોર ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. અગડબમ અગડબમ ડાક વાગે ડમરું નાચે સદા શિવ યાગે ભેરો અગડબમ અગડબમ ડાક વાગે ડમરું નાચે સદા શિવ યાગે ભેરો
હે નાચે ગણેશા ને નાચે હનુમાન, એ નાચે ગણેશા ને નાચે હનુમાન, એ પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન અગણ બમ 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 અગણ બમ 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 ડાક વાગે ડમરું નાચે સદા શિવ આગે ભેરો, એ ભોળો નાચે સદા શિવ આગે ભેરો. શિવ શંભુ શિવ શંભુ ભાંગ કેરા રોટલા ને ધતુરા નાશા, એ ભાંગ કેરા રોટલા ને ધતુરા નાશા, ભાગ કેરા રોટલા ને ધતુરા ના શાક પીરસે મૈયા પાર્વતી ને જમે ભોળો નાથ અગણ બમ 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 અગણ બમ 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 ડાક વાગે ડમરું નાચે સદા શિવ આગે ભેરો, એ ભોળો નાચે સદા શિવ આગે ભેરો. નાગ કેરા બાજુ બાંધ નાગ કેરા હાર, એ નાગ કેરા બાજુ બાંધ નાગ કેરા હાર, નાગણીઓ ના સિંગર સો હવે ભોળો નાથો અગણ બમ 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 અગણ બમ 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 ડાક વાગે ડમરું નાચે સદા શિવ આગે ભેરો, એ ભોળો નાચે સદા શિવ આગે ભેરો. જય દ્વારકાથી. આવો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. જય દ્વારકાથી. એ ચરણો પખાણે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગમતી ના નીર, ચરણો પખાણે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગમતી ના નીર, આવો ને જો જા ઠાકર નો આ ભેલે રાય, દ્વારિકાના દેવની વાત જ નો થાય. આવી મીઠોડી ધરતી ના મીઠા ભગવાન, દરિયાના હોળિયામાં દીઠ્યા મેશ્યા, એ તું તો હોનાની નગરી વાળો, એવું મારો દ્વારિકા વાળો, એ તું તો હોનાની નગરી વાળો, એવું મારો દ્વારિકા વાળો. જય દ્વારકાધીશ. એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા, એ ધજા બાવન ગજની ફરકે જોઈ હૈયો મારો હરખે, એ ધજા રે ગજની ફરકે જોઈ હૈયો મારો હરખે,
એ સામે બેઠા સામળિયા ને ગોમતીજી ભરપૂર રણ છોડ રંગીલા રંગીલા રણ છોડ રંગીલા ભરેલી ભભકેલી અનહદ પર ખેલી કમર કસેલી સંગ સાહેલી સાધેલી બની ચંપક વેલી માંગ ભરેલી સોળે સોજેલી શણગારી એ ચામુંડા ચોંડી ધજા પ્રચંડી અસુર વિખંડી અવતારી રે મારી અસુર વિખંડી અવતારી જગદગતી ધરતી ભોજો ફરતી વિનાશ કરતી દેખ વડે સિંહ વાગે સોતા જાગે કાયર ભાગે કામ પડે ધગ ધગતી ધરતી ભોજો ફરતી વિનાશ કરતી દેખ વડે જનની ના જાયા કવિએ ગાયા લોક વિરલા કોક જડે મેદાને મરવા અવસર વરવા મરદ કસોબલ રંગ ચડે જી મરદ કસોબલ રંગ ચડે માતાજી આપ છે તમારી ઓઢોણી એ જગદંબા હિમાલય છે તમારો એ હાર એ શેષનાગ ના જોને પગે હાકડા દીદી એવી જગદંબા વેલી કરો જે વાત પણ શેષનાગ ના જોને પગે હાકડા દીદી જગદંબા વેલી કરો દેવા જય ખોડિયા જય ખોડિયા માતાજી તું કરટ તું કાયદો એ માડી તુજ્ય મારો ઇન્સાફ કોણ કાતો કરી દે સજા મોરી માત દીદી માડી કાતો કરી દે આજ ગુનામાં આ તો ગોકુળિયું હવે ગમતું નથી એ ઓલી જમના લાગે ખારી દે પણ મારા વાલા નિહારે વેર હવે તે તો સિદ્ધને કરાવ્યા સિદ્ધને કરાવ્યા સિદ્ધને કરાવ્યા શામળા પ્રેમ से बोलिए खोड़ियार मात की जय प्रेम भाव से बे हाथ ऊंचा કરીને મારી સાથે ભગવાનની માતાજીની જયનાથ કરજો प्रेम से बोलिए खोड़ियार मात की जय द्वारिकाधीश की जय रामचंद्र भगवान की जय નમાવે શીશ ઓલા અંબા આગળ આલયા દુનિયા આખીને ઝુકાવી દે એવો તાકાતવર પણ માણા હોય ને પણ એની માં હોય ને તો એની પાસે શીશ એને ઝુકાવવું પડે માં ઈ માં છે
કારણ માની જે મમતા છે ને એને તોલે કોઈ ન આવે. પણ આ દુનિયામાં અમુક વસ્તુ તમે ફેરવી શકો, અમુક ન ફેરવી શકો. તમારું એડ્રેસ ફેરવી શકો, તમારા કેસ ઈ તમે ફેરવી શકો, વાળને ફેરવી શકો, તમારા ફેસને ન ફેરવી શકો. ફેસ છે ને, ફેસ ફેરવા માફ કરજો માવડિયું, તમે જે પાર્લરમાં ફેસ ફેરવા જાવ છો ને, પણ ફેસ કેને ફેરવો કહેવાય? ફેસ વીરબાઈ વીરપુરની માલપા જે એને ફેસ ફેરવી નાખ્યો, હું તમે એને યાદ કરવી છે આજે કેવો ફેસ ફેરવી નાખ્યો. એક વખત તો રોજ જો દી ઉગતા એને યાદ કરવીને ફેસ ફેરવો. માં સબરીએ એનું હજી ચરિત્ર માણસને ભજવવું પડે, એને ફેસ ફેરવો કહેવાય. એક ફેસ, એક કેસ, એક વેશ, એક ડ્રેસ, આ બહુ ફેરવાય નહીં, એનું રખાય. પણ માના શરણમાં જ્યારે બેઠા હોય, એક જાયું, એક ભાયું, એક બાયું અને એક ગાયું, આને હસવાય. અમુક વસ્તુ હસવાય, અમુક વસ્તુ ફેરવાય નહીં. પણ કવિ દાદના શબ્દોમાં કેવી સંત વાણી સાંભળી અને ચિત્તમાં નો આવે સંતોષ, તો કાતો પરભવનો પાપી આત્મો, કાતો કર્મના દોષ. એવી સંત વાણી લઈને જ્યારે રમેશભાઈને હું રજૂ કરવા જઈ રહ્યો છું, ત્યારે માના શરણમાં એકવાર જોરદાર તાલીઓથી એમને વધાવીએ. तू एक बार आजा माँ की शरण में, माँ की शरण में, जगदम्बा की शरण में, जगदम्बा की शरण में, माँ अम्बा की शरण में. खुद गणपति विराजे, रिद्धि सिद्धि सुख राजे, सब स्नेह का खजाना, सब धर्म का ठिकाना. ब्रह्मांड भी तो पलता है, नित्य सूर्य चंद्र ढलता है, झरना बाहे जम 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 जम. माँ की शरण में घुंघरू बाजे घम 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 घम. माँ की शरण में विश्वास दाद आता है तो वो लोग पहुंच जाता है माँ की शरण में. पण माँ शब्द क्या નથી ઈ તો કયો. હું જે બોલું છું ને એની પહેલા તો અહીંયા માં છે. માં ય ક. તમે જે ઘણી ઘણી સોળી સોળીને ખાવ છો ને, મોઢામાં નાખો છો ને, એને બોલો ને તો પેલા માં આવે. માં વો માં આવ્યું ને. અરે તમાકુ ખાવ્યો છો અંગૂઠે ને આંગળી વસાડે સોળીને, તો એમાંય વૈશમાં માં આવે. બોલો તમાકુ. આ માં શબ્દની તાકાત છે. એક વાક્ય પૂરું કરું ને ત્યાં માં શબ્દ નો આવે એવું બને નહીં. બાકી કકાના ગમે અક્ષર લ્યો ને, આવે કે નો આવે. આ માની તાકાત છે. માટે હું એક થોડીક પંક્તિ માં ભગવતી ખોડલની બોલી અને પછી એવા સંતવાણીના દોર તરફ આપણે રમેશભાઈને રજૂ કરવા જઈ રહ્યો છો. ત્યારે તે ગુણ ગતો હું ગાગડિયાની, ગુણ ગતો હું ગાગડિયાની, મહેર કરી જય મામળિયાની. તટ હિરણ ને વાસ તિહારો, ધરો ગાજે ચાય એક ધારો. એ ધરાની માથે માં ખોડલના ધરા જ્યારે ગાજતા હોય ત્યારે ગાગડિયાની, મહેર કરી જય મામળિયાની. તટ હિરણ ને વાસ તિહારો, ધરો ગાજે ચાય એક ધારો. તરવર કુળમાં બાસ તિહારો, મહેકે વાયુનો મહેકારો. ઝરણામાં જણકાર કરે તું, નીરમાં ગહેરા નાદ કરે તું. ઝરણામાં જણકાર કરે તું, નીરમાં ગહેરા નાદ કરે તું. વગડામાં વનરાય ઘટા તું, લાલ ગુલાબી વહેલતા તું.
ખોડિયાના ગોખમાં એ તારા ખમકારા ખોડિયાર ક્રોધ ભરી જો નજરું કરતો કાળઈ ડગલા પાછા ભરતો હા ઉસ્તાદ ક્રોધ ભરી જો નજરું કરતો કાળઈ ડગલા પાછા ભરતો કોરમબીર થાય કડાકા ભૂમંડળમાં થાય ભડાકા ભૂમંડળમાં થાય ભડાકા સાથ કરે તું આવે સાઈ ધાબળ આવે ધાઈ સાથ કરે તું આવે સાઈ ધાબળ આવે ધાઈ ધાબળ આ વાત છે આ ભગવતીની આવી રચનાઓ જો એક વખત કાનમાં પડી જાય એક વખત સંતોના શબ્દો કાનમાં પડી જાય હરિયાળી બેને બહુ વાત સાચી કરીશ કાં તો જોયા કરો કાં તો જતું કરો કાં તો જાતે કરો અને આ ત્રણ માંથી એકય ન આવડે ને તો અહીંથી જાતા રહ્યો એટલે વાહે બીજાનો વારો આવે આ દુનિયામાં વધે નહીં તો કાંઈ નહીં સાંભળી લેજો વધે નહીં તો કાંઈ નહીં પણ વધ્યાણના ન થાય ને એનું ધ્યાન રાખજો મારા બાપા શુકર શનિ રવિ સોમ જો પોઢે મંગલે જદુરાય ઝારબા શાક સડે મેદની કંકરે બંધાય પાળબા ઓણુકા વરહમાં પનોતીનો વાહો બહુ છે આવતું વરહ 2026 નું ભારે છે મૂછ ને પૂંછ માથે ભાર છે હવે પછી જ્યારે સંતવાણીનો દોર રમેશભાઈ લઈને આવે છે ત્યારે મારી માવડીઓને કહું છું કે એની માથે એવો વરહાદ તમે વરહાવજો તો આવે છે શ્રી ભાઈ રમેશભાઈ ચોથાણી